સવારમાં કલબલાટા ઈડરો જોઈ લો બાંધે હો ખાવા હાટું બાંધે છે એકબીજાના મોઢામાંથી ઝાપટું મારે છે હાવ રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ જય માતાજી જય ગોપાલ જય ઠાકરણી જય જલારામ જય જીનેન્દ્ર જય સ્વામિનારાયણ મહાદેવ હર કેમ છો યુટ્યુબ ફેમિલી મોજમાં ને હમણાં તો તમે બધાએ અમને મોજડી કરાવી દીધી હો ભાઈ હાવ જલસા પાડી દીધા આપણે ઓલો વિડીયો ભાગ્યો કોઈ અતિની ગતિ વિનાનો ભાગ્યો બસ આવા ને આવા તમારા બધાના પ્રેમ છે ને અમને મળતા રહીએ તો અમને થોડીક આમ હિંમત વધી જાય શેર એક લોહી ચડી જાય તો આવું ને આવું તમારે બધા છે ને સપોર્ટ ઠેઠ સુધી રાખવાનું છે હો તો હાલો તમને બધાને કીધું હતું કે આપણે જુનાગઢથી ગોલા હાલો આપણે કીધું હતું તમને બધાને જુનાગઢથી ગોલાદર ને ગોલાદરથી જુનાગઢનું અપડાઉન તો આપણે ચાલુ થઈ જ ગયું છે હમણાં ટૂંક સમયમાં કદાચ તમને વિડીયો જોવા મળ્યો હશે અને કામ મળી જશે કારણ કે વિડીયો અપલોડ કરવાનો ડિપાર્ટમેન્ટ આપણો નથી એટલે એ આપને કંઈ ખબર ન હોય ને અમારા વિડીયો હું કાંઈ જોતો નથી એટલે એવું બધું છે તો અત્યારે હજી આવ્યા છે આપણે અગાસીએ કારણ કે વાગ્યા છે 7:15 7:30 જેવું થયું છે છોટે રાજાને એના મમ્મીને એના પપ્પાને એના દાદાને એના બા ને એના શું કહેવાય જો આવી કહેવાનું તો નહીં પણ કંઈ સવારના પોરમાં ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ દોરીએથી મોઢું નથી દેખાતું અડધું ડટાઈ જતું હા તું તો રહી ને રૂપસુંદરી એ તો છું જ ને રૂપસુંદરી તો હું આજે હતી ને કાલે છું માથું ઓરાવે માથું આમાં મારે શું ઓરાવું એ કયું હાલો કાંઈ વાંધો નહીં તો જવાનું છે આપણે વાળીએ કાંઈ જશું કાકા સારું ને સારું ને નથી જોતા સારું ને હા હવે બરોબર હવે હિંબડાઈ હાલો તો હવે જવાનું છે આપણે વાડીએ કેમ કે વાડી સિવાય તો ઉદ્ધાર છે નહીં સિટીના ઓલા કોન્ક્રીટના જંગલમાં કંટાળી ગયા તો કીધું નેચરલ વાતાવરણમાં જઈએ હવે પાછા તો જાય છે હવે વાડીએ તૈયારી બધી આદરી દીધી છે અને અહીંયા અમારા આ ભાઈની છે ને સવારમાં સર્વિસ થઈ જાય સવારમાં 2 માવા ખાઈ ગયો 2 માવા હું 2 માવા મારા ખવાય તો ચલો પ્લાનમાં થોડોક ચેન્જ છે પપ્પા જાય છે અત્યારે મજેવડી કારણ કે થોડુંક કામ આવી ગયું છે કામ પતાવીને આવે ને પછી આપણે વાડીએ જવાનું તો મમ્મી કે ત્યાં સુધીમાં હું છાશ કરી લઉં તો મમ્મી વયા ગયા છાશ રેડવા અને આ છે અમારી ભેંસના દૂધની છાશ દૂધની દહીં છે ને અહીંયા છે આપણું આ માખણ તો તાજું માખણ કાનાને ભાવતું ને એને જેમ મને પણ ભાવે છે અને મારું નામ પણ કાનો જ છે અને આ છે મારી રાધા રૂપાડી ક્યાં રાધા રૂપાડી તો પાછી આમાં હરખાઈ જાય ઘટે જ નહીં તો ચલો અહીંયા થઈ ગઈ છે આપણી છાશ રેડી ને તાજું માખણ નીકળું છું એક બાજુ અહીંયા વિડીયો અપલોડ થાય બીજી બાજુ અહીંયા વાડીએ જવાની તૈયારી અદરાઈ ગઈ ફૂલ ધમ ધોકાર ને વાહ મમ્મી લસણ ઉઠકે ઠામના ડિપાર્ટમેન્ટમાં આ ભાઈ અમારા સવારના આટા વિટા જ કરે છે તો લસણ નથી કરતો તો અહીંયા હું છોટે રાજા નીચે ઉતરી ગયા હજી ઓલા ઉપરથી હલ કરતા ઉતરતા નથી મેડમજીને ભાભીજીને બધે હું છોટા રાજા ક્યારના રાહ જોઈએ ને છોટા રાજા જો દરવાજો ખોલી દીધો અને ખબર છે કે દાદા ટ્રેક્ટર કાઢશે હા જોજે અમારે કેવો ડાયો હોય દીકરો ઈ હા ગાળો થઈ ગયો માર જકો હા બસ અત્યારે હવે પાછું એક પ્લાન ચેન્જ થઈ ગયો પહેલાં કે ગાડી લઈને ભૈયા જઈએ આપણે મેડમજી કે ને હવે કે ગાડી લઈને નથી જવું કે આપણે બધા ટ્રેક્ટર લઈને જઈએ કે તો ટ્રોલી તો જોઈ લે મારા બાપુલી સવારમાં ઠાર આવ્યો હતો ને હવે એવો રહકે છે આખી ગાડું લઈ જવું હા ભાઈ તો મારે નથી હું ગાડી લઈને આવું છું આ ગાડામાં મને હાવ આમ થડકા લાગીને પેટનો દુખાવો કરી દીધો હા બધાએ હે શું કર્યું તું અમારા છોટા રાજા એવું કહે કે જો અહીંયા હે ને આ તૂટી ગયેલું હતું ને તૂટી ગયેલું કા અહીંયા વેલ્ડિંગ કર્યું હા તૂટે નહીં જો હાલ આ વાડીએ જતા બધા એવા તુરિયન બધે હે શાકભાજી ઉતરે છો ભાઈ શાકભાજી સરસ થઈ ગયું છે બધું હુવાદાણા ભરી પામીડા છો હુવાદાણા ઉપર પગ દીધા રહી થાવ તો શું થાય વરસાદના લીધે ભરે
બાકી અહીંયા મારા ઓરિયા નથી આવતા હજી. લે બોલ હરખાઈ ગઈ એમાં. ટાઈમે જોતી હોય ને બટા, આપણે કામ હોય ને એવું, માંડવી ભરવી હોય, નીણ ભરવી હોય, ઘઉં ભરવા હોય, તે ટોલી જોઈએ ને હે, પછી લેવા જવાય આપણે. જોયું ને દાદા દીકરાનો સંવાદ. શાનદાર સવારી, શાનદાર સવારી છે અમારી. આ કેન્સલ કરીને હવે આ તો નવીન નખરા થયા સો હાવ. ઘણા દી પછી આ રીતના જાય હો પાછા વાડીએ. હાલો અમારી સવારી ઉતરી વાડીએ આજ તો જાજા દી આ રીતના ટ્રોલીમાં. રોજે પહોંચ છે ને રોજે રોજ છે વાલા. ઘટે તો જિંદગી ઘટે ને બાકી કાંઈ નથી ઘટતું. તને જરાક હતો નાસ્તો કરવા ગાડા પેડા. ચલો વાડીએ પહોંચી ગયા ને આપણે પહોંચી ગયા છે મહેમાન. આવો હાલો આઈલી પાછળ પાછળ આઈલી આવશો ને વિશાલભાઈ. તમારા કહેવાથી આપણે જે ડ્રેગનમાં કોથળી રાખીને વહીવા હતા ને એ કોથળીઓ આપણે પાછી કાઢી નાખી છે અને પછી પાછા રોપી દીધા. જો હવે વેઇટ કરીએ કે કેટલા ટાઈમમાં ડ્રેગનમાંથી કોટો નીકળે છે. તો વાડી આવતાની વેત આપણે એક જ કામ હોય પહેલાં તો સાફ સફાઈનું. મેડમજી લાગી ગયા સાફ સફાઈના કામમાં. મમ્મી જે છે વાવણીયું લઈને મગ ઉતારવા માટે. પપ્પા કરે છે દવા છાંટવાની તૈયારી. ખડની દવા મારવી છે ચઢે એટલે બળી જાય હોય નીંદવાની માથાકૂટ તો નહીં. વાડી જાજી ઉછી આવી ગઈ જોઈ લો. આ ગારા હોતા પગ હોતા આવતા હોય ને એટલે અમારા મેડમજીને અત્યારે પાવડો હુઈજો છે કે પાવડા લઈને ગારો ઢાંકી નાખું. એ બધે સાફ સફાઈનું ને એવું બધું કામ કરી લઈએ ને ત્યાં સુધીમાં આપણે જઈ આવીએ સોડી પાસે. સોડીની શીંગું ખાતા આવીએ થોડી. તમારે કોઈને ખાવી હોય તો કહેજો તો મોકલાવી દઈશ, પાર્સલ કરી દઈશ હું. કારણ કે હવે લાટ ઉતરે છે જો હે ને જમાવટવાળું. ને વાહ મમ્મીએ એનો રસ્તો પકડી લીધો કે તમારે જે કરવું એ કરો, હું તો જાઉં મારા કામ કરવા. મગ ઉતારવાના હતી, મગની શીંગું પાકી ગઈ છે તો હમણાં પછી થોડીક વારમાં બધે વરેકશું ત્યાં એટલે એક ઝટકે બધું પૂરું થઈ જાય. ને અહીંયા મને દૂર દૂરથી અવાજ આવતો હતો કે મારો ચૂલો ભાંગી ગયો. કૂતરાઓ જોઈ પૂરું કરી દીધું. કાંઈ વાંધો નહીં, શિયાળો પાછો આવી ગયો છે. શિયાળો ચૂલો બનાવવા જ આવે છે. દીકરા વારા ફરતી વારા બધા છે ને પોતપોતાના કામમાં લાગી ગયા. પપ્પા અહીંયા પંપ ચડાવી લીધો, ખડની દવા છાંટે છે. હું ને મેડમજી જાય છે વાં મમ્મી ગયા ને મગ ઉતારવા ત્યાં. પપ્પાએ હે ને બધાને નોખું કામ સોંપી દીધું, નોખી દિશામાં. એ બે આમ ઉતારે તો તમે બે અહીંયા આ બાજુ ઉતારો એ કે એટલે ઝડપથી કે બધું પૂરું થઈ જાય. હું એ તો હવે મને નથી ખબર પછી પપ્પાનો અનુભવ હોય જાજો, કારણ કે વાડીએ ભેગા તમે આવતા હોય બધા પપ્પાને, હું તો હોય નહીં. એટલે મને જેવું લાગ્યું એવું મેં કીધું. હા અત્યારમાં વલ આવી જાય ને પગ ખાવ ભીના કરી દે. ગારો ન હોય તો ગારો સોટાડી દે પગમાં. એ તો આપણી ખૂબી છે, આપણે બધેથી અલગ પડીએ બરોબર ને. નવા નિહાળિયા તો ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા. કા મેડમજી કામ ચાલુ યુદ્ધના ધોરણે. હજી આમાં અમુક સિંગું જ છે પાકેલી. કાંઈ નહીં, આપણે હાલમાં હોહરવી હાર પોગાડ દઈ બે થઈને વાતો ઓછી કરીશું બે માણા. નકર પછી આ જો એ કે તમે મગ ઉતારો કે વાતું જ કરો છો બે માણા. ના આમાં ગદનું થાય કેવું ખબર, અને તડકો થાય ને પેલા તો ઉતાર લેવા પડે, નકરા સિંગો બધી ફાટે. જેમ તડકો થાય ને
એમ સિંગું ફાટી જાય. સિંગું ફાટી જાય ને દાણા ખાઈ લે. અડદ હોય ને એ સારું, મગ નો હારા. ચાલો ફટાફટ આપણે લાગી જઈએ કામે હો, નકામ પાછા વાતું કરશે. તમે વાતો કરો છો, હું ક્યાં કરું છું? વાંથી લઈ અહીંયા સુધી હાર પહોંચાડી તો હાલત જોઈ લ્યો. અમારા બાપલીઓ બહુ તપે છે, રહેવાતું નથી. અને આ જમીનની બાફે છે ને બહાર નીકળે અત્યારે, વાંધો એ આવે હવે, બીજું કાંઈ નથી. અને ઓલા લોકો જો વાં પૂગી ગયા હો, પૂગ્યા એ ભાઈ, એ આમથી આમ ફરતા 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 અહીંયા પૂગ્યા ને અમે અહીંયા પૂગ્યા. હવે બે જગ્યાએ વચ્ચે એક સ્ટેશન આવશે કે જ્યાં બે ભેગા થઈ જાય. હાલો હવે ફટાફટ હવે પાછું થોડુંક રહ્યું છે, એટલું પાછળ છે એટલું પતાવી લઈને પછી જાય વાડી ઢારા. અત્યારે પ્લાનમાં એવું છે, જોતા હતા કે મગ વીણતો હતો હું, તો મેડમજી કે તમે જાઓ કે પાવર છે ને દીપાડી તો આપણી આ કુંડી વિસરી નાખો. એ કે અમે મગ વીણીને આવીને ત્યાં સુધી તમે સાફ સફાઈ કરી રાખો, એટલે મોટો ચાલુ કરીને પછી ધુબાકા મારીએ. એમાં નાવું જ ને પ્રભુ, અમારે જો છોટે રાજા ચોરી. હા હાલો રસોઈ બનાવવાની જમવા, રસોઈ બનાવવાની ને પછી જમવાનું એમને એમ નહીં. હાલો હવે પેલા છે ને ફટાફટ આપણે કુંડી ખાલી કરી નાખીએ અને પછી મળીએ આગળ પાછા. ચલો આપણે કુંડીમાંથી પાણી તો સાફ કરી નાખ્યું, પણ હવે રાહ જોવે પપ્પાની. પપ્પા સિવાય કોઈ મોટર ચાલુ કરી શકશે નહીં. શેડા ક્યાંથી ક્યાં નાખ્યું ને એને જ ખબર હોય. બધાય બેસી ગયા રાહ જોઈને. આ તો વળી કુંડી બાજુ મોઢું રાખીને બેઠી કે કંઈ પાણી આવે ને કંઈ હું નાવા જાઉં. અને અહીંયા અમારા એની માથાકૂટું જ હાલે છે મા દીકરાની બેયની. ઓલો હે ને અમારે હમણાં થોડોક વધારે તોફાની થઈ ગયો છે. હું ભઈલા ઇજ્જત અમારે હે ને ઇજ્જત ઉતાર નાખી હેણા, બતાવવા જેવો નથી કેમેરામાં, એવું છે અત્યારે. અમારી ઇજ્જત હાવ પાણીમાં છે. ઘરે જવું ગમતું નથી પણ નથી બતાવો, નકામું યુટ્યુબે બેન કરી દે છે. પેસેન્જર હતું એ પણ આવી ગયું. હું મારી વાંધો નથી આવ્યો ને કઈ, વાંધો નથી આવ્યો ને કઈ, વાંધો તો નથી, પાણી પીવાઈ ગયું ને. હાલો તો હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, આપણે 10 વાગી ગયા તો ચા પાણી પી નાખીએ. ત્યાં સુધી પપ્પા આવી જશે મે બી. તો આપણે આ કુંડીમાં હજી છે ને ચોખ્ખું પાણી નાખીને વિસરવાનું બાકી છે ને પછી દાંટો મારીને પછી જોબ બોલાવીએ ધબાટી. આ હજુ હાલતા ચાલતા હાલતા ચાલતા ખાઉધરી થઈ ગઈ હમણાં, ખાઉધરી હાવ. અગ્નિ થઈ તો એસિડિટી કહેવાય એમ. હાલો ભાઈ અહીંયા જો વજન કરવાની વાત આવી, આટલા ઉતરા હવાના હુકવવાના છે. વજન કરો હાલો હવે. હાલો ભાઈ હવની સિંગુનો હવ વજન કરો હાલો. તો કોણે કેટલા કર્યા? જો અમારા 2 વસર આ ડોલ હતી, ડોલ અડધી જ હતી. કોઈને જાન જોડીને આવવું હોય ને તો આવી જાજો. અમારે જો ગાડું ટ્રેક્ટર છે ને અહીંયા વાડીએ હુતરી બોમે એક વૈધો છે શિયાળાનો, પાછો શિયાળો આવી ગયો. તો ચલા મુકાઈ ગયો છે અહીંયા ચા આપણો 10 વાગ્યાનો. ને હવે આ બધાને ભૂખ લાગી ગઈ, ભૂખ તો ખાવું છે. ભૂખ લાગી ને અહીંયા ચા પાણીનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો અને કકડીને મેડમજીને ભૂખ લાગી હતી ને સેવડમ લીંબુ નીસવીને ખાઈ. હવે આટલા 4 જણા 3.5 જણા હે ખાવા વાળા. હું ને પપ્પા એમાંથી બાકા જ છીએ, અમે તો સ્પેશિયલ ચાના બંધાણી છીએ. ફાઇનલી ચા છે આપણો રેડી, આવી જાવ પીવા માટે. અને અહીંયા અમારા દાદા જોઈ છે તો કે નીણ વાઢવા કોણ જાય? દાદા એ ગધેડી પકડી છે, ગધેડો પકડો છે. હે ગધેડો પકડો છે. બોયલા કરે પછી તાર માવો ઈ તો ખાઈ ગયો હું, મને યાદ ના આવ્યું. હવે કોઈ જો પાછો લઈ જઈશું. આ જોઈ લે આ છટકાવી નાખ્યું. આમાં હું કરું, કેમ નાવું આપણે? નાતા જાય અને ટાકો સાફ કરી જાય છે. તો તે કઈ ઉપર બેઠી બેઠી
માણા જોઈ લે, મોટર બંધ કરી દીધી ને તોય વરી ગઈ છે. હજી ધંધોડી પડે. લઈ લે લાભ લઈ જ લે તું, પછી મળે કે ન મળે આ લાભ પાછો. પાવર થઈ જાય રાત પાડી. અમારે જો ઓલા ભાઈએ નાઈ લીધું અને આ હજી નાવામાં ધરાણી નથી. નાઈ લીધું. ઓકે મે બી. ઓહો, ઇંગ્લિશ આવડી ગયું હોય મેડમજીને.